ખુશી ફેશન ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે બેલ આઇકન પણ દબાવો અમારા લેટેસ્ટ વિડીયોની જાણકારી માટે। હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર। ખુશી ફેશન ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે। હું યોગેશ સોનગરા। આજના વિડીયોમાં આપણે શીખવાના છે આ તમે સ્લીવમાં ડિઝાઇન જોઈ રહ્યા છો, આ ડિઝાઇન સેમ ટુ સેમ આપણે કટિંગ અને સ્ટિચિંગ બંને શીખવાના છે। તો વિડીયોને લાસ્ટ સુધી જરૂરથી જોજો અને અમારા ચેનલમાં નવા હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। તો ચાલો શરૂઆત કરીએ। તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો આપણે આ સ્લીવ લઈ લીધી છે। તો આ જે સ્લીવ છે એમાં આપણે સૌથી પહેલાં આ પ્રમાણે લંબાઈ જોઈ લેવાની। તો આની 16 ઇંચની આપણે લંબાઈ રાખવાની છે। તો 14 ઇંચ પરથી આપણે 14.5થી કટિંગ કર્યું છે અને 14 ઇંચ પર આપણે સિલાઈ આવશે। તો આ પ્રમાણે આને જે છે તે કટિંગ કરવાની અને 2 ઇંચનું આપણે જે શર્ટમાં કફ આવે છે એ ટાઈપ કફ બનાવી દેવાનો। તો આ પ્રમાણે અહીંયા માર્કિંગ કરી લેવાનું। તો આ પ્રમાણે આપણે આમાં માર્કિંગ કરી લીધું છે। જેટલી પણ લંબાઈમાં આપણે ડિઝાઇન કરવાની હોય એટલે લંબાઈમાં આપણે માર્કિંગ કરી લેવાનું આ પ્રમાણે। અને આ પ્રમાણે આપણે કેનવાસ લઈ લીધો છે। તો આ પ્રમાણે કેનવાસ લઈ લેવાનો અને આ રીતે ફોલ્ડ કરી અને અહીંયાથી કટિંગ કરી લેવાનું। તો આપણે અહીંયાથી કટિંગ કરી લઈએ। તો આના પ્રમાણે 2 પીસમાં કટિંગ કરી લેવાનું, એના પછી અહીંયાથી આપણે ફોલ્ડ કરી દેવાનું। તો આ પ્રમાણે આપણે ફોલ્ડ કરી દેવાનું અને જેટલામાં ડિઝાઇન બનાવવાની છે એટલો જ આપણે કેનવાસનો પીસ લીધો છે, તમે જોઈ શકો છો। થોડુંક મોટું લેવાનું માર્કિંગથી, બાકી એક્ઝેક્ટ એજ માપનું લેવાનું। તો તમે જોઈ શકો છો હલકું થોડું બે બાજુથી મોટું ભાગ આપણે લીધો છે। તો હવે આપણે અહીંયા જોઈ શકો છો તમે આ જે ભાગ છે એને આપણે અહીંયાથી આ પ્રમાણે માર્કિંગ કરી લેવાનું, કારણ કે એટલો ભાગ સિલાઈમાં જશે તો એના માટે એટલો ભાગ સ્ટ્રેટ જ રાખવાનો। તો આપણે એ પ્રમાણે એક માર્કિંગ કરી લેવાનું અને ઉપર એક માર્કિંગ કરી લેવાનું, જ્યાં આપણે પહેલાં માર્કિંગ કર્યું હતું સ્લીવની અંદર ત્યાં જ। તો આ પ્રમાણે પહેલાં 2 માર્કિંગ અનિવાર્ય છે કરવા, એના પછી સ્લીવનું કંઈ કામ નથી। તો સ્લીવને આપણે સાઈડમાં મૂકી દઈએ અને હવે આપણે આમાં આ પ્રમાણે જોઈ લઈએ। તો આ જે ભાગ છે તેમાં આપણે પરફેક્ટલી માર્કિંગ કર્યા છે। હવે આ જે માર્કિંગ કર્યા એના 3 ભાગ આપણે કરવા પડશે, કારણ કે 3 આપણે પીસ છે તે ડિઝાઇનના એ કરવાના છે એટલા માટે। તો એક અહીંયા આપણે રાખી દઈએ 4.25ની આજુબાજુ, અહીંયા પણ 4.25। તો 3 પાર્ટ થઈ જશે। અહીંયા 4.5 થયો, એક જરાક મોટું થશે કારણ કે 13નો એકદમ 4 ભાગ સરખા કરવા મુશ્કેલ છે। તો જરા તરા આમ તેમ હોય તો કોઈ પ્રોબ્લેમ નથી। તો આ 3 બોક્સ આપણે બનાવી લીધા છે। જેટલા પણ બોક્સમાં આપણે વર્ક કરવાનું હોય, કામ કરવાનું હોય એટલા બોક્સ આપણે આ પ્રમાણે બનાવી લેવાના અને એના પછી આના પણ મિડલ કરી લેવાનું બધા બોક્સનું। તો અહીંયા આપણે 2 અને 1 દોરો આવશે અને અહીંયા પણ આપણે આ પ્રમાણે માપી લેવાનું। તો આમાં પણ 4.5માં થોડુંક ઓછું છે, તો 2.25ની આજુબાજુ માર્કિંગ કરી દઈએ અને આમાં પણ એ જ પ્રમાણે છે। તો 2 અને 2.25ની વચ્ચે 1 દોરો, જ્યાં આવે ત્યાં આપણે માર્કિંગ કરી લેવાનું। તો આ પ્રમાણે માર્કિંગ કરી લીધા પછી આ જે માર્કિંગ છે તેને આપણે વ્યવસ્થિત કરી લેવાના અને એક બોક્સ આપણે પહેલાં આ પ્રમાણે બનાવી લેવાનું। તો આ પ્રમાણે આપણે આ જે છે તે બોક્સ બનાવી લીધું છે। અહીંયા માર્કિંગ ટુ માર્કિંગ જો તમે ડ્રો કરશો તો જ પરફેક્ટ થશે બધા જ પીસ। તો અહીંયાનું આપણે માર્કિંગ લેવામાં પ્રોબ્લેમ આવતી હોય તો આ પ્રમાણે અહીંયા એક સ્ટ્રેટ માર્કિંગ કરી લેવાનું પહોળાઈ માટે। જેટલું આપણે આનો પોઈન્ટ આવ્યો છે, પહેલાં બોક્સનો પોઈન્ટ છે એ પોઈન્ટથી આપણે સ્ટ્રેટ માર્કિંગ આ પ્રમાણે કરી લેવાનું, એટલે આની પહોળાઈ જે છે તે પણ એકદમ એકસરખી જ થશે, પહોળાઈમાં પણ કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં આવે। તો આ પ્રમાણે આની પહોળાઈ પણ લઈ લેવાની। તો તમે જોઈ શકો છો પહોળાઈમાં પણ કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નહીં આવે। આ પ્રમાણે આની પહોળાઈ લઈ લેવાની। તો આ રીતે તમે જો બધા માર્કિંગ પરફેક્ટ કરશો તો બધા જ
જે આપણા શેપ છે કાજુ કતરીના, બધા શેપ જે છે એકદમ પરફેક્ટ બનશે. કોઈ પણ જગ્યાએ કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નહીં આવે. બાકી આમાં પ્રોબ્લેમ આવી શકે છે જો માર્કિંગ બરાબર ન હોય તો. હવે આ જે બીજો ભાગ છે એમાં માર્કિંગ કરવાની જરૂર નથી, એની ઉપર જ આ રીતે મૂકી દેવાનું. અને તમને આ રીતે જો કટિંગ ન ફાવે તો આની ઉપર આ રીતે બંને એકની ઉપર એક રાખી અને સિલાઈ લગાવી શકો, અને સિલાઈ લગાવ્યા પછી કટિંગ કરી શકો. તો આમ તેમ જે નીચેનો ભાગ છે તે ખસકે નહીં અને એકદમ પરફેક્ટલી તમે કટિંગ કરી શકો છો. પણ આમાં મેં થોડોક વજન મૂકી દીધો છે સ્કેલનો, એટલે એમ પણ આમ તેમ નહીં થાય હલબલે. બાકી તમને ન ફાવે તો તમારે વચ્ચે એક સિલાઈ લગાવી દેવાની, એટલે જે છે તે આ આમ તેમ ભાગ ફસકશે નહીં અને એકદમ પરફેક્ટ બંને સ્લીવના જે સ્ક્વેર છે તે બંને ભાગની ડિઝાઇન છે તે એકદમ પરફેક્ટલી અને એકદમ પરફેક્ટ થશે. તો આ પ્રમાણે તમારે કટ કરી લેવાનું અને અહીંયા નીચેનો ભાગ છે ત્યાંથી ઓપન કરી દેવાનું, એટલે જે નીચેનો ભાગ છે ત્યાંથી આપણે કટ કરી દેવાનું, ઉપરનો ભાગ છે ત્યાંથી બંધ રાખવાનું. કારણ કે જે ઉપરનો ભાગ છે તે ભાગ છે ત્યાંથી ખુલ્લું નહીં થાય, સ્લીવનો ભાગ છે, અને નીચેનો ભાગ છે તે મોરીનો છે, તો ત્યાંથી આપણે ખુલ્લું કરવું પડશે પલટાવવા માટે. તો આ પ્રમાણે આપણે આનો લુક આવશે. તમે જોઈ શકો છો એકદમ બધા જ ભાગ છે તે એક સરખા દેખાય છે. અને આમાંથી આપણે જે કફના 2-2 ઇંચના પાર્ટ છે તે કટિંગ કરી લેવાના. તો એ આપણે કટિંગ કરીને ચોંટાડી લીધા છે અને આ સ્લીવ છે તો એને મૂકી દઈએ. અને હવે આપણે જે પણ આપણે પીસ રેડી કર્યા છે કાજુ કતરીવાળા, તો આ બધા પીસ છે એને આપણે જે પણ કપડામાં આપણી પાસે હોય એ કપડુંમાં અટેચ કરી લેવાનું. એના પછી આ પ્રમાણે અટેચ કર્યા પછી આ જે છે તે મિડલનું એક માર્કિંગ કરી લેવાનું અને અંદરનો ભાગ સીધો રાખવાનો. તો આ બંને સ્લીવ જે છે તે પહેલાં એકસરખી કરી લેવાની, આગળનો ભાગ આગળ અને પાછળનો ભાગ પાછળ. આ પ્રમાણે કર્યા પછી બંને બાજુ માર્કિંગ કરી લેવાનું, કારણ કે અંદરનો ભાગ આપણે સીધો રાખવાનો છે. તો અહીંયા એક માર્કિંગ કરી લઈએ અને એક માર્કિંગ એક્ઝેક્ટ બીજી બાજુ. તો આ જે માર્કિંગ કરવાથી બંને સ્લીવ એક બાજુની નહીં બને. આ ડિઝાઇન ઘણી વખત આ ડિઝાઇન બનાવ્યા પછી ખ્યાલ આવે છે કે બંને સ્લીવ એક જ બાજુની બની ગઈ, પછી આમાં પ્રોબ્લેમ આવે છે. કોઈ પણ ઈલાજ નથી આનો. તો એના કરતાં આપણે જ્યારે પણ સ્ટીચ કરતા હોય ત્યારે જ આપણે જોઈ લઈએ કે ક્યાં શું પ્રોબ્લેમ છે. અને અહીંયા પણ આપણે જ્યારે પણ આને અટેચ કર્યું છે, ચોંટાડ્યું છે પ્રેસથી, ત્યારે મિડલનું માર્કિંગ કરી લીધું છે અને સ્લીવમાં પણ આપણે મિડલનું માર્કિંગ કરી લીધું છે. તો સૌથી પહેલાં આમાં આપણે વચ્ચે એક સિલાઈ કાચી લગાવી લેશું, કારણ કે આને અટેચ કરવું જરૂરી છે. તો આને અટેચ કરવા માટે એકદમ વચ્ચોવચ્ચ મિડલમાં એક માર્કિંગ આપણે જે છે તે કર્યા જ છે. તો એક સિલાઈ આપણે લગાવી લેવાની આ પ્રમાણે. તો આ પ્રમાણે આપણે સિલાઈ લગાવી લઈશું, તમે જોઈ શકો છો. આ સિલાઈ લગાવતી વખતે જોતું રહેવાનું, અને જો કંઈ પણ લાગે કે મિડલ નથી તો આમ તેમ કરતું પણ રહેવાનું. એટલે બંને ભાગની જે વચ્ચેની ઘડી છે તે મળવી જોઈએ, તો જ એકદમ પરફેક્ટલી વચ્ચોવચ્ચ ડિઝાઇન બનશે. હવે આપણે આમાં સિલાઈ લગાવી દઈએ. તો સિલાઈ લગાવતા વખતે એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે. અહીંયા તો બધે આપણે કેનવાસની નીચે સિલાઈ લગાવવાની છે, પણ અહીંયા પોઈન્ટ ટુ પોઈન્ટ આવે છે. તો પોઈન્ટ ટુ પોઈન્ટ જો તમે સિલાઈ લગાવશો અને પછી ત્યાંથી કટ કરશો તો સિલાઈ નીકળી જશે. એટલે થોડુંક કેનવાસ ઉપર લઈ લેવાનું. તો આ પ્રમાણે તમે જોઈ શકો, થોડુંક કેનવાસ ઉપર આપણે સિલાઈ લેવી પડશે અને થોડીક દૂર રાખવી પડશે.
તો આ તમે જોઈ શકો છો, આપણે આને સિલાઈ લગાવીને પરફેક્ટ કમ્પ્લીટ આને કટિંગ કરી લીધું છે અને ચેકા પણ લગાવી લીધા છે. હવે આને આ પ્રમાણે પલટી કરી દેવાનું અને કાતરના પોઈન્ટથી આને જે આના પોઈન્ટ છે તે પરફેક્ટ બનાવી લેવાના અને એના પછી આમાં આપણે પ્રેસ લગાવી લેવાની, એટલે આનું ફિનિશિંગ એકદમ જબરજસ્ત આવશે. આ જે કપડું છે તે એકદમ સિલ્ક કપડું છે, તો કોટન હોય તો એકદમ ઇઝી પડે, પણ આ સિલ્ક છે તો એમાં થોડું પ્રોબ્લેમ આવે છે. તો આ પ્રમાણે કાતરના પોઈન્ટ એટલા જ પોઈન્ટ અંદર જે છે તે તમારે કરવાના કે કપડું ફાટીને બહાર ના આવી જાય. હલકે હાથથી આ પ્રમાણે કરવાના, બાકી એકદમ જોર લગાવશો તો કાતરનો પોઈન્ટ બહાર આવી જશે અને સિલાઈ નીકળી જશે અને કપડું ફાટી જશે. તો એ પ્રમાણે નથી કરવાનું, આ પ્રમાણે આપણે કરી અને હવે આપણે પ્રેસ લગાવી લેવાની. તો તમે જોઈ શકો આપણે પ્રેસ લગાવી અને એકદમ રેડી કરી લીધું છે. આ પ્રમાણે આપણે પ્રેસ લગાવી છે. તો એકદમ સિન્થેટિક છે, સિલ્કનું કપડું છે, છતાં પણ આનું ફિનિશિંગ તમે જો કોઈ પણ જગ્યાએ કળચલી નથી દેખાતી, એકદમ પરફેક્ટલી બેસી ગયું છે કારણ કે આપણે પ્રેસ લગાવી છે. તો પ્રેસ લગાવવાથી ફિનિશિંગ પ્લસ થાય છે. તો જ્યારે પણ તમે આ પ્રમાણે કામ કરતા હોય તો પ્રેસ લગાવવાનો આગ્રહ રાખો. અને હવે આપણે આમાં ધારની સિલાઈ લગાડવાની છે અને અહીંયાથી આને પોઈન્ટ જે છે તે આ પ્રમાણે અટેચ પણ કરવાના છે. ધારની સિલાઈ લગાવો કે ન લગાવો કોઈ પ્રોબ્લેમ નથી, તમારે લગાવવી હોય તો લગાવી શકો, બાકી ન લગાવો તો પણ કોઈ પ્રોબ્લેમ નથી. આપણે લગાવી લીધી છે અને એના પછી હવે આપણે આ પોઈન્ટને અટેચ કરવાના છે. તો પોઈન્ટ અટેચ કરવામાં ખાસ કરી અને તમે એક વસ્તુ કરી શકો છો કે પોઈન્ટ અટેચમાં તમારે જો આ રીતે કરવા હોય તો આ રીતે, બાકી વચ્ચે એક મોતી લગાવી લેશો હાથથી તો પણ કોઈ પ્રોબ્લેમ નહીં આવે. તો એનો જે લુક છે એ થોડોક વધારે સારો આવશે. તો એ પ્રમાણે તમે સિલાઈ કરી શકો છો. મોતી લગાવવું હોય તો મોતી પણ લગાવી શકો અને બાકી આ પ્રમાણે આને અટેચ કરી શકો. મોતી હાજરમાં ન હોય તો તમે આમ પણ કરી શકો, મોતી હોય તો આનો લુક વધારે સારો આવે છે. તો તમે જોઈ શકો છો આ સ્લીવ બની અને આ જે આપણા સ્ક્વેર છે તે રેડી થઈ ગયા છે. હવે આપણે આમાં નીચેનો ભાગ જે આપણે બેલ્ટ રેડી કર્યો છે એ બેલ્ટ આપણે આ પ્રમાણે લગાવી દેવાનો છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો, જેટલા પણ ઇંચનો તમારે બનાવવું હોય એટલા ઇંચનો તમે બનાવી શકો છો, કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી. તો આને આપણે આ પ્રમાણે એક સિલાઈ લગાવી લેશું ઊંધી સ્લીવ રાખી, અને કારણ કે આ જે કેનવાસવાળો ભાગ છે તે આપણે બહારની તરફ આવવો જોઈએ. તો આને આ પ્રમાણે સિલાઈ લગાવશું તો આ જે બેલ્ટનો ભાગ છે તે બહાર આવશે. તો આને જે છે તે અહીંયાથી આ રીતે આપણે પલટી કરી દઈશું. તો આ જે ભાગ છે તે કેનવાસવાળો બહાર આવ્યો, તો એનું ફિનિશિંગ થોડુંક પ્લસ આવશે અને સારું આવશે. બાકી ઉપરનો જે બી જગ્યાએ બહારનો ભાગ દેખાય ત્યાં હંમેશા કેનવાસ આવે એ પ્રમાણે જ કટિંગ અને સ્ટિચિંગ કરવાનું. બાકી બહાર જો નહીં આવે તો પ્રોબ્લેમ થશે અને એકદમ એનો જે લુક છે તે આ પ્રમાણે નહીં આવે. તો આમાં જે કાચી સિલાઈ હોય તે આપણે ખોલી લેવાની. તો આપણે આ પ્રમાણે કાચી સિલાઈ ખોલી લેવાની અને આને પછી એકદમ પરફેક્ટલી આને અહીંયાથી કટિંગ કરી લેવાનું અને આ રીતે બની અને રેડી થઈ ગઈ છે. તો આ તો આજનો અમારો વિડીયો. તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારા ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.